એ શક્કર ડેડી, આ સવાર સવારમાં હરની કેમ થઈ ચોટવા આવ્યો? એ અભણ ગવાર, બોલવાનું ભાન ન તો ન બોલીએ, પણ આમ કોઈના નામની માને બેનને એક ન કરાય. અને શક્કર ટેટી નહીં, હું સેક્રેટરી છું, સેક્રેટરી. અને હરની સિંહ નહીં, એનું નામ છે હની સિંહ. યુ ઇલી એ ઇલિટરેટ. હા, ઇલિટરેટ ગર્લ. એ ઇલિટરેટ ના કાકા, હું તારા કરતા વધારે ભણેલી છું, સમજો? યુ સ્ટુપિડ ઓલ્ડ મેન. વોટ? ઓલ્ડ મેન? આ તારા સફેદ વાળ છે ને, છુપાવાથી તું કઈ જુવાન નહીં થઈ જાય, સમજો? અને આ આધેડ વળના ડોસાને ઓલ્ડ મેન જ કહેવાય. સવાર સવારમાં ભગવાનનું નામ લેવાના બદલે આ હની સૈનથી જે ચોંટવા આવે છે ને, તને ખબર છે ને શું કહેવાય? ગુજરાતીમાં એને હવસનો ભૂખ્યો કહેવાય, અને અંગ્રેજીમાં એને હોર્ની કહેવાય. ક્યાં તું હોર્ની? અને ક્યાં મારો હની? ઓ, આટલી બધી ભણેલી ગણેલી છે તો આ ઝાડુ શું કામ મારે છે? બીજું કઈ કામ કરતી હોય તો? મારે તો એ જ કરવું છે ને, પણ ઝાડુ એ મારવું પડે? હાસ તો તને શું ખબર પડે પ્રેમમાં શું શું કરવું પડે? એલી, એ તો પ્રેમ કરો કે ન કરો બધું કરવું જ પડે. શું શું શું? બે હલકા, મેં છે ને શું નથી કીધું, શું કીધું? શું? ઓહ, તને એક વાત કહું? હા બોલ ને. માનીશ? બોલ તો ઘરી. તારા બંગલામાં પેલા હેન્ડસમ રહે છે ને વિકી, એઓને બહુ ગમે, એટલે સવાર સવારમાં એ જોવા પડી જાય અને સાથે કસરત પણ થઈ જાય, એટલે કચરો વાળું, તું સમજ્યો? તારી કસરત થઈ જાય, પણ પછી એમાં મારી કસરત વધી જાય, એનું શું? એટલે કાંઈ નહીં, સારું, તું આવતી રહે આ રીતે, એ બાને અમારું મન પ્રફુલ્લિત રહે. બાકી માનવું પડે તારા પ્રેમનું, ખરું છે તારું ડેરિંગ? જો ભાઈ, ભાઈ ભાઈ નહીં તો રાઈટ રાઈટ, પણ બેબી બેન, તને નથી લાગતું તે બહુ મોટું રિસ્ક લીધું છે? એટલે તમને ખબર છે કે બંગલો કોનો છે? નોશિંગ ટોપીવાળાનો બંગલો છે, જ્યાં વસે છે ખુશ્બુ ગુજરાતની. અલા, એ મને તો લોકો એવું કહેતા હતા કે આ બંગલાનું નામ છે નોટો ગુજરાતની. ના ના, આ તો શું થઈ ગયું કે બહુ સમય પહેલા છે ને, એ બંગલાના નામમાંથી અક્ષરો એ રીતે તૂટી ગયા ને કે નોશિંગ ટોપીવાળામાંથી ખાલી નોટો જ બચ્યું. હું ખુશ્બુ ઉડી ગઈ એટલે વધ્યું શું? ગુજરાતની. એટલે લોકો એમ વાંચે છે કે નોટો ગુજરાતની. બાકી સાચું કહું તો નોશિંગ ટોપીવાળાએ મને અહીંયા સેક્રેટરી તરીકે રાખ્યો છે. તો અને મેં તો બધા ભાડુઆતને રિક્વેસ્ટ કરી કે ભાઈ બધા પૈસા ભેગા કરી કરીને બોર્ડ તો સરખું કરાવો. તો ભાડુઆત પાછા ડાયા મને એમ સમજાવે કે પહેલાં તમે છે ને પૈસા જમા કરીને આ સંડાસની કડી સરખી કરાવો, તો લોકોએ ગાતા ગાતા સંડાસ જવું ન પડે. હાય હાય, મારો વિકી આવી રીતે રહે છે, બિચારો. શેનો બિચારો? 1 કરોડનો માલિક છે, એની રૂમના 1 કરોડ આવે એમ છે, એને જતા નો કરવા પડે ને, એટલે અહીંયા રહે છે. 1 કરોડ? હો, તો એને એકલાને નથી મળવાના, મને મળવાના છે. હું તો પાછો આ બંગલાનો માનનીય સેક્રેટરી ખરો ને, એટલે મને તો કદાચ 1.25 કરોડ મળે ખાટલા સાથે. તો બોલ હવે રસ ખરો બેબી. આ તમે બધા કરોડોપતિ છો તો આ બાથરૂમ કેમ સરખું નથી કરાવતા? આ બોર્ડ કેમ સરખું નથી કરાવતા? ચિંગુસો ચિંગુસ મને ચિંગુસ નહીં કહેતી, ખબર દાદુ મને ચિંગુસ કીધું છે તો. અરે મને આ નામ પ્રત્યે ખીજ છે. અરે આમ તો મારું મૂળ નામ ચિનુભાઈ ગુમાનસિંહ સરસપુરવાળા,
કેટલું સુંદર નામ છે, પણ મારા બેટા બંગલા વાળા જેમ બંગલાનું નામ બગાડી નાખ્યું ને એવી રીતે મારું નામ પણ બગાડી નાખ્યું. મને તું કે કરકસર કરવી એ કઈ ખોટું છે? પણ આ એક ને એક કપડાં રાત્રે ધોઈને દિવસમાં પહેરો ને એને કરકસર ના કહેવાય. ભગવાનને અગરબત્તી બતાવીને ઓલવી નાખવાની એને કરકસર ના કહેવાય. અને પાછું પોતાના ઘરના લાઈટ અને પંખા ના મળે ને એ માટે બહારના બંગલામાં લોકોના કમરને ખાટલા તડવાના અને પોતાના ખાટલા ઘસાતા બચાવ. અને પાછું એ જ બંગલાની ચોકીદારી કરીને પૈસા લો એને કરકસર ના કહેવાય. અરે પેલી જૂની ઝાડુવાળી હતી ને એ તો એવું કહેતી હતી ને, મને તો બોલતાય શરમ આવે છે. બોલને હવે મારાથી શું શરમાવવાનું? એવું? અરે તો એમ કહેતી હતી કે આ બંગલાનો જે સેક્રેટરી છે ને, હા હવે તું જ એક નંબરનો ચિંગુસ છે, 3-3 વર્ષ સુધી જાંગ્યા પણ નથી બદલતો. આટલી બધી ડિટેલમાં તને કઈ રીતે ખબર પડી? તને ખબર પડી તો પડી, પેલી ઝાડુવાળીની ખબર પડી ગઈ. હા બંગલાની વાત કરું તો એકચ્યુઅલીમાં અમારા બંગલાનું પેલા જે નામ હતું ને એના કરતા અત્યારે જે નામ છે ને એ જ બરાબર છે. અહીંયા ખરેખર એકથી એક ચડે એવી નોટો જ રહે છે. હા એ તો આમ પણ તને જોયો ને ત્યારે જ લાગ્યું. શું તું એ બેબી? બેન, બેબી, બેન. મારું નામ છે ને બેબી નથી, અનામિકા છે. અનામિકા કેટલું સુંદર નામ છે. આ નામ બોલતા જ મોઢામાં પાણી આવી જાય. અનામિકા એટલે અનામિકા બેન. અનામિકા બેન, હું એમ કહેતો હતો કે ખરેખર આ બંગલો છે ને ખુશ્બુ ગુજરાતની જ છે, કારણ કે અહીંયા છે ને ગુજરાતના ખૂણે ખૂણેથી આવીને લોકો રહે છે. હા પણ હવે બધા નોટો જેવા થઈ ગયા છે, જે ક્યાંય ચાલે એમ નથી. 3 રૂપિયાની ને 7 રૂપિયાની નોટો જેવા. આ મોદી સાહેબે આટલી બધી નોટો કાઢીને એમાં પણ અમારી એક કે નોટનો ચાલ. હવે તો અહીંયા આવી જ છે ને તો હું તને અમારા બંગલાની નોટો સાથે ઓળખાણ કરાવી દઉં. આ આ પહેલો જે દરવાજો છે ને ત્યાં બે ભાઈઓ રહે છે, બંને પટેલ છે. હા હા, એક કરશનદાસ અને બીજો જીવન, બંને વાંઢા. એક 40 વર્ષનો અને બીજો 26 વર્ષનો. એ આ પટેલોમાં છે ને હમણાં છોકરીઓની બહુ તાણ છે યાર, મેં સાંભળ્યું છે એવું. અલી એ કઈ છોકરીઓના તાણને કારણે વાંઢા નથી, તો મીઠાની તાણના કારણે વાંઢા છે. તો લે આવી ગયા. બંનેને ઝઘડવાનો ખૂબ મોટો શોખ હો, નાની નાની વાતમાં ઝઘડો કરી પડે. તમે એની સામે જોવું ને તો એ ઝઘડો કરવા માંડે. બંનેની નાની નાની ઓળખાણ તો નરેન્દ્રભાઈથી શરૂ થાય છે. નરેન્દ્રભાઈ? મોદી, મોદી. હેલો, ઓળખસ મને? હું કોણ છું? લે તમને કોણ ન ઓળખે પટેલ સાહેબ, કરશનદાસ. હવે એનું નામ ક્યાં લઈ લીધું? જો હવે મજા. અલે આ ગીતો ગાજે પાછો અંદર. શું છે કે આના નામને તમે આ રીતે બોલાવો ને એટલે ને તરત લાગી જાય. એટલે કરશનદાસ બોલો એટલે કરશનદાસ ઓવર. હવે બીજાનો વારો. ભાઈ જીવણ, તારા ઘરમાંથી ભાખરી બળવાની વાસ આવી રહી છે. આવી રીતે બોલો એટલે આ પણ ગુલ. આને તમે એમ કહો શાકની વાસ આવે છે કે ભાખરી બળી રહી છે કે કુકરની સીટી વાગે છે એટલે એ પણ બાપરો સીધો એના રૂમમાં. કેટલું મીઠું મીઠું હશે છે. સાચી વાત કહું, ત્યક્તા અને વાંઢા પુરુષોની વ્યથા તને નહીં સમજાય અનુ. અનામિકા, અનામિકા બેન, હવે તારા મુદ્દાની વાત કરીએ. આ જે ઉપરનો રૂમ છે ને, ઉપરનો, એમાં રહે છે તારો હીરો વિક્કીડો. હા ભાઈ પોતાની જાતને બહુ મોટો એક્ટર સમજે છે પણ છે સ્ટ્રગલર. અને એની સ્ટ્રગલરની વાતો તને ખબર છે, એ ફિલ્મમાં ક્રાઉડમાં પણ ઊભો હોય ને તો અમને આખી આખી પિક્ચર જોવા લઈ જાય. આખી ફિલ્મ પત્યા પછી ભાઈને ખબર પડે કે પોતે જે ક્રાઉડમાં ઊભા હતા એ ભક્ત કપાઈ ગયો.
હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે વિક્કી ડાને દરેક ફિલ્મમાં ક્રાઉડમાં રોલ મળવો જ જોઈએ. તો શું છે કે એ બાને અમને આખી આખી પિક્ચર જોવા ફ્રીમાં મળે. સુરતી લાલો દિલનો મોજી લો, પણ એની ભાષા અને રિતિક રોશન ની સાથે, એટલે રિતિક રોશન આગળ હશે અને આ ભાઈ છેક 500 મીરો માં હાથ હલાવતા હશે એમ. હાય મારો વિકી. બોલો 500 મીરો માં પણ હાય મારો વિકી. જોકે આ એ સારું દેખાય છે, જોવાનો તો લાવો મળે છે. કેટલી સુંદર દેખાય છે, વાંધો નહીં આમ તો આમ કેવું પડે બાકી. ભગવાને આરતી બનાય. મારા વાલા, મેં કેટલી વાર કીધું કે બધી વાતમાં કરકસર કરો પણ ખાવામાં નહીં. કેવા નબળા થઈ ગયા છો. ના ના હવે હું કઈ નબળો બબળો નથી. એટલે નબળા એટલે એવા નબળા ન હોય. મારા ઇમરાન હાસમી, દૂરથી હાથ હાથમાં આવી જશે. આમ તમે કાજુ બદામ ખાવ ને તો શરીર સારું રહે. તેમાં એવું છે ને કે તમે લાવીને આપો ને તો ખાય. બાકી બાકી આ કંજુસ છે ને બદામના ફોતરા પણ ના લાવે. દૂર એ છપ્પન છુરી. તું સીધી મીધી તારું કામ કર, અમારી વાતમાં તારે વચ્ચે બોલવાની જરૂર નથી. હ એ ઈશારા સેના કરો છો? મારી નજરથી તમે બચી નહીં શકો. હું કોણ ખબર છે? ચારુ, ચરોતરની ચારુ. દુનિયા આપી દઉં જેના પર વારું, બાકી તો ઘરમાંથી કાઢી કાઢીને મારું. આ કમળ કાકડી કોણ? મિકા નાકા, અનામિકા બેન. ઝાડુ અરે ઝાડુ વાળી છે અહીંયા. એમ એમ લાગતી નથી હો. ન જ લાગે ને, ઓલો ઉપર વિકલ્યો છે ને એનો પ્રેમ પામવા માટે એ ઝાડુ વાળી બનીને આવી છે. બોલ ઓ અલી, એ તને કઈ ના સૂચું તે ઝાડુ વાળી બની. એ પોતાની જાતને સલમાન ખાન સમજે છે અને સલમાન ખાન કે ઝાડુ વાળીને પ્રેમમાં પડે એ તમને ન ખબર પડે. એ તો ઝાડુ વાળીને છે ને સીધી બેડરૂમમાં એન્ટ્રી મળે, બીજા કોઈને નહીં. સમજ્યા? કરું હો, આજકાલની છોકરીઓનું તો કઈ સમજાય નહીં. પણ જો જે બેડરૂમમાં ઘૂસવા જાય ને પેલો સાઈનીના બની જાય. કોણ સાઈની? લે અને સાઈનીને નથી ઓળખતી. તારા જેવી એક ઝાડુ વાળીએ એના કેરિયર પર ઝાડુ ફેરવીને ચાલી ગયેલી. પણ આપણે શું, તું અહીં આવી છે ને તો માત્ર વિકીડા ઉપર જ ડોળા રાખજે. અગલ બગલમાં ડાપોડીઓ મારવાની જરૂર નથી, નહીતર તારા ડોળા કાઢી ને લખોટિયા રમી. સમજી? સેક્રેટરી, હું બજારમાં લટાર મારવા જઉં છું. હશ. અને હા, તમારે પણ આ ઝાડુમાં લપટાઈ જવાની જરૂર નથી. સમજ્યા? હું જાઉં. હા જાને. હું જાઉં. જીતી તો જાને. તમારે બહુ ઉતાવળ છે મને મોકલવાની. કેમ થઈ ગયું કરસનદાસ? એ આવી જ છો, પણ જોકે આમ દિલની બહુ સારી. અમારા બંગલાની લેડી દબંગ છે. બોલે પણ એ તમને એની સોનાક્ષી સમજો છે ને? હા. પણ તમારે છે ને કોઈ દિવસ એને એવું નહીં કહેવાનું કે થપ્પડ છે, નહીં પ્યાર સે ડર લગતા હૈ. અને જો આ વાત એને દિલ પર લઈ લીધી ને તો એક ઊંધા હાથની અડબોત આપશે ને તો તમારો પ્રાણ પણ ખેરું તો.
મને બહો હે ઓળખો છો, હું કોણ છું? હે ઓળખો છો? હું કોણ છું ઓળખતા નહીં. આઈ એમ પીએમ પોતે. પીવું એટલું કોઈને પૂછે કેટલું. જાડુવાની ડન્ટ ઇંગ્લિશ ન, કઈ વાંધો નહીં. આપણે હિન્દીમાં પૂછતા હે. સુંદરી તું કોણ હો? હિન્દી નહીં આવડતા, કોઈ વાંધો નહીં, પણ મરાઠીમાં. સુંદરી તું કોણ આહે? આહે આહે આવ મારી પાસે. માળું વાળું વધારે પીવાયું લાગે છે. મળાતી બી કળત નહીં, કાંઈ નહીં. આપણે આપણી શુદ્ધ દેશી ગુજરાતીમાં પૂછીએ. એ છોડી, કોણ છે તું? તમે લોકો મારી કહેવતો સુધારવાના બાને તમારી ચોરી છુપાવવા માંગો છો. એ ભાડવા દો, એ ભાડું દો, બહાર આવો. આ તમારો સેક્રેટરી પકડાઈ ગયો છે રંગે હાથે. ઉઠો દિયરો, ઉઠો, બહાર આવો. હા હા, કરસન દો. જે બોલવું હોય એ બોલ છે, મારું નામ ના બોલતો. પગ દુખવા લાગી ગયા બેહી બેહીને. એ પીએમ, આ હું આવરવામાં માંડ્યું છે. એલા હું બૂમા બૂમ કરે છે, એની બેનને શું થયું? આ તમારો સેક્રેટરી લઈ આવ્યો છે. સમજ નહીં પડી? હું સમજાવું. આ આપણો સેક્રેટરી પોતાની મોજ મસ્તી માટે આ આઈટમને લાવ્યો છે. આઈટમ? હા. અને સાંભળો સાંભળો, મારી વાત સાંભળો. અને પાછી એને આપણા માથે બહારમાં માંગે છે. ઓવા. અને એમાં પાછો આપણો ભાગે નહીં. ઓવા. આનો મતલબ તો એ થયો, ખાયા પીયા કુછ નહીં, બાટલી કા પૈસા ભરવાના. એ પીએમ, ખાયા પીયા કુછ નહીં ઓર ગ્લાસ સોડા બારાના. બે યાર, હવરવાનમાં હતો હું મગજ ની માં બેને કરે છે યાર. આ એ તું સમજી ગયો ને, એ બધું સેમ ટુ સેમ જ. અત્યારે વિષય મારી કહેવતો નહીં, અત્યારે વિષય સેક્રેટરી શું કહેશે એ છે. એલા હું માંડ્યું છે હવરવારમાં. એ સેક્રેટરી શું કહે છે આ પીએમ? ઈ જે કાઈ કે હાસુ કે એવું લાગે છે. આ સેક્રેટરી ને આ લગ્ન થયા કે તમારા? અને જો નોચ્યા હોય ને તો હું હજી કુવારો જ છું. આપણને બધું ભાવે, એટલે કે ઘરના કામ, કચરા પોતા વાસણ જમવાનું બધું ભાવે.
અને મનસુરિયમ તો એવું બનાવો કે તમે આમ કાંટા સાવી જાઓ. મનસુરિયમ કાંટા સાવી જાઓ? અરે મનસુરિયમ ચાઇનીઝ. ઓ ચાઇનીઝ. જેમ મીઠું ખાવાનું હોય બન્યું હોય અને એને આંગળા ચાટી જાઓ ને એમ આપણે જે મંચુરિયમ બનાવીને તમે ખાઓ ને કાંટા ચાવી જાઓ એવું બનાવું છું મંચુરિયમ. અલા મુંબઈમાં આવીને હાવ બગડી ગયો લાગે છે. અહીંયા મોટા ભાઈનું ગોઠવાતું નથી ને આને મંચુરિયમ ખવડાવવા છે. મંચુરિયમ તો એ બનાવશે એ કરો ને તમે ખાશો પણ ખરા પણ ગોળદાણા મારા નામ ના ખાશો. આ બંગલામાં છે ને બધા ઠરકી લાગે છે. એ આખો બંગલો નહીં, આ બંગલામાં હું જ એકલો ઠરકી છું અને એ વાડા સમાજના સરદારો શું જાણે ત્યાં આરતીને દીવોને બધું લથાળી લઈને ચોંડલા કરવા પહોંચી જાવશો. હે આ મારા તમારા માટે નહીં, આ સેક્રેટરીનું સેટિંગ છે, આ સેક્રેટરી માટે જ આવી છે. ઓવ એ પગાર આપણે આલવાનો અને સેવા સેક્રેટરી લે. આ તો કેવું ઓલી બેગાની સાડીમાં ગળદુલા દીવાના. ઓવ ગળદુલા? ઓ હવે ગળદુલા ને અબ્દુલા એટલે તું સમજી ગયો ને, એ બધું સેમ ટુ સેમ જ. એટલે અત્યારે મારી કહેવતો એ વિષય નહીં, અત્યારે તો આ સેક્રેટરી હું કે એ વિષય છે. ઓ એ હવાર હવારમાં તમારા લોકોના નાટક જોવા માટે મને અહીંયા બોલાવ્યો છે. એ પિદલા કેમ બૂમા બૂમ પાડે છે તું? હું ક્યાં બૂમા બૂમ કરું છું? આ તો આ સેક્રેટરી આને માલસે માલસે કે છે. અનામિકાશ બેન જે છે તારી ફેન, તારા રૂમ માં છે ને પંખો થી લટકવા માંગે છે. ભાઈ તને એટલો બધો પ્રેમ કરે છે ને કે આપણા બંગલામાં ઝાડુવાળી થઈને અહીંયા આવી છે. વાહ કેવો પડે તારો પ્રેમ અનામિકા બેન. અલા આવી તો મારે કેટલી આવતી રે, આવી બધીને જો ઘરમાં હું પંખો બનાવી લટકાવું ને તો મને એન્ટી લાઈન આનું પડે. એ આ એન્ટી લાઈન એટલે આપણા પેલા મુકાનું ઘર ને? બોલો આ બકો મૂકો તો એ રીતે બોલે જાણે લંગોટ્યો યાર હોય. હે લે અને અરે રડવા માંડી અનુ બેન. અરે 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 પથરાના પ્રેમમાં તું ક્યાં પડી? એટલે પણ સાચું જ કહું છું ને, પથરાના પ્રેમમાં પડો ને તો આવી જ રીતે રડવાનો વારો આવે. આવો અનામિકા બેન. બેન બેન અનામિકા બેન. એ સેક્રેટરી આ તારો ખભો છે કે પબ્લિક નો બાકડો? હે જ્યાં દુખી છોકરી જોઈ નથી પહોંચી ગયા ખભા લઈને. એલા મારો ખભો તને શું વાંધો છે? એ તારું નામ શું છે? અનામિકા બેન. બેન એટલે તારા માટે નહીં, આ લોકો બધા માટે આમ જનરલ એમ. એ જે હોય તે જો હમણાં મને કેરિયરમાં રસ છે તો મારા નંબર ખોટા બિલ ની ફાડતી અને મને આ લવ શો માં ઇન્ટરેસ્ટ જ નથી. હસ એક કાટો તો ટેડો બગી આપણને ફૂલ રસ હો. એ રસવાળી જા અંદર જા. પેલા મોટા ભાઈ નો વારો જો વાગી સીટી. એ વારા પ્રમાણે તો મારો વહેલા વારો આવે હો, તારા કરતા તો હું મોટો છું. એલા તું મોટો છે પણ આ તો મોટી નથી ને, જરા શરમ તો કર. તારી દીકરીની ઉંમર છે આની. હું તો કહું છું આ વિકીડાના છે નસીબ જ ફૂટેલા છે, પણ એ તારા માટે કહું છું એમ આવ ને. સાચી વાત છે, વાંદરો શું જાણે શરબતનો સ્વાદ. અલ્યા પીધેલા શરબતની અદરક કા સ્વાદ, કહેવત તો સાચી બોલ. હા ભાઈ એ બધું એવું જ સેમ ટુ સેમ, તું સમજી ગયો ને. એ આમે જો વાંદરો ગરડો થાય તો સપાટ મારવાનું ના ભૂલે. એ સલાટ નહીં, વાંદરો ગરડો થાય પણ ગુલાટ મારવાનું ન ભૂલે. હવે સપાટ ને ગુલાટ મારવા માટે કંઈક તો મારે ને, એ બધું સેમ ટુ સેમ જ. સલાહો તમારા બધાના પાપે મારા હજી લગ્ન જ નહીં થયા અને હું દારૂના રવાડે ચડી ગયો. હવે મારે ટેબલ થવું છે. એલા પેલા સ્ટેબલ તો થા, સેટલ પછી તો જે. ચૂપ ચૂપ ચૂપ. અહીંયા મારી લવ સ્ટોરી ચાલુ, તમારી વાત ચાલે છે અને તમને બધાની કકળાટ સૂજે છે. અરે એમ નહીં અનામિકા, મારી વાત. અરે ચૂપ ચૂપ ચૂપ. અરે બધા ચૂપ. જો વિકી તને હજી મારા પાગલપણાના પ્રેમનો કોઈ અંદાજો નથી. તને ખબર છે એક છોકરી ધારે ને તો શું કરી શકે છે? એ મારો બંગલો ખાલી કરાવી શકે છે.
એ પોરીટું શું કહે છે? જો મને ખબર નથી કે છોકરીઓ શું શું નથી કરી શકતી, પણ જો છોકરી મારા બંગલાને ખાલી કરાવી શકે આ ડાકુઓ પાસેથી તો હું ખૂબ ખૂબ આભારી રહેવા સર. બંગલો મારી નાની નો હોટો. અરે મારી નાનીએ આ ઘેર સપાઓને આ બંગલામાં રહેવા માટે ભારેથી રૂમો આપેલી. મારી નાનીની દીકરી, મારી મમ્મી, માય સ્વીટ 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 મમ, ખુદાય એવને આત્માને શાંતિ આપે. મારી નાનીની એકમાત્ર સંતાન હતી મારી મમ્મી, તે નાતે મારી મમ્મી, માય સ્વીટ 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 મમ, આ બંગલાની વારસદાર ઉઠી. અને માય મમ્મી, માય સ્વીટ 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 મમનો એકનો એક વારસદાર હું પોતે પેસ્ટર, એ નાટે નોશિન ટોપીવાલા બાટ મારી મમ્મી, માય સ્વીટ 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 મોમ, આ બંગલાની વારસદાર હોટી. અને એવન એમનો દીકરો પેસ્ટન અત્યારે આ ઘરનો માલિક છે, પણ આ ગેલો બંગલો ખાલી કરતા જ નથી. પણ તમુ કીધું એમ, છોકરી જો આ બંગલો ખાલી કરાવી આપ્યો ને તો હું એમનો ખૂબ ખૂબ આભારી રહેવશ. અરે હું તો શું મારી મમ્મી, સ્વીટ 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 બોમ, અને એની સાથે મારી નાની પણ આભારી રહેવશ. એ આભારની ટોકરી, મામાના દીકરા તું છે કોણ? ગેલી થઈ જાય, ગાંડી થઈ જાય. અડધો કલાક સુધી ભાષણ કરતો હતો મારો ઇન્ટ્રોડક્શન આપવા વાસ્તે, તું કરતી હતી શું? સૂટી હતી, સૂટી હતી. આ સુડાવે તો ને, આપણે ફૂલ રેડી જીઓ. એ અમે શું મરી ગયા છીએ? પથારીઓ અમારે અહીંયા પણ છે, ઓળખસ મને? હું કોણ છો? ઓળખું છો ને, કરશન દાસ. અલ્લા પસ્તનિયા, તારા જીવવાના લીધે મારું કોરડું ખાલી થઈ ગયું છે. લે, આ તો ધંધે લાગી ગયો. હવે તમે જાઓ, આ છોડી તમારા કામ આરું નહીં, આ વિકીડાના કામ આરું આવી છે, સમજા દીઓ. એ ગેલા, મારે કોઈ મોટો ભાઈ છે જ નહીં, તો પછી ડિયર કેવી રીતે થવાસ? એ તમે અક્કલના ડિયર છો, પછી ડિયર ચોથી થાઓ. જુઓ પેસ્ટન ભાઈ, એક વાત છે, તમે સારી રીતે સમજી લો કે અમે છે ને એમ જ આ બંગલો ખાલી નથી જ કરવાનો. અચ્છા, તો ખાલી કરવા વાસ્તે મારે શું કટક અને ભાંગરા કરવાના? અરે ના, અમને અમારો હક મળી ગયો, તમે ખાલી ઘર રાખશો. હા, તો મારી મમ્મી, બસ સ્વીટ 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 મમના સંસ્કાર નડે છે. બાકી તને આ પારસી બાવાનો દમ દેખાડી રે, મોટી આઈ હકની વાત કરવા વાળી, એક ગુમો મારી દે બસ. એ પેસ્તનજી, તે મહેવાણાના પાણી જોયા નહીં હજી. એ ગેલા, મારે જોવાની જરૂર પણ નથી, તારે જવું તો જા, જોઈ લે પાણી છે કે નહીં. એ તારે મહેવાણાના પાણી જોવા છે, તારી જાતનો પેસ્તન મારે એ કચ્ચીને ગુમો મારી દે બસ. ચાલ ચાલ, એ પીએમ શાંતા શાંતા. અને પેસ્ટન ભાઈ, આપણે તો સારા માણસો છીએ, આનું તો સમજ્યા, પણ આપણે આમ અંદર અંદર ઝઘડો કરી સારું લાગે? એ ઘેલા, સારા માણસ થઈને બીજાની મિલકત પચાવી લો એ કઈ સારી વાત ના કહેવાય? બરોબર પેસ્ટન ભાઈ, પેસ્ટન ભાઈ તમે શાંત થાઓ. અને પીએમ, તું એ છે ને તારા મહેનાનું પાણી છે ને તારા માથી અરે યાર, અને થોડો ઠંડો પણ વાટે વાટે આમ આમ કરીને આવી જાય છે. પેસ્ટન ભાઈ, આપણે આમ અંદર અંદર ઝઘડો કંઈ સારું લાગે, આપણે શાંતિથી બેસીને કંઈક વાત કરશું ને તો કોઈ સારો રસ્તો નીકળશે એમ કહું છું. ના ગેલા ના, મારે આ ઘર ગમે તે રીતે ખાલી કરાવવો છે, એ માટે સમજવા કે સમજાવવાની કાંઈ જરૂર નથી. હા ના, એ તારી જાતને સમજાવું. અરે જાજા, ઘર ખાલી કરાવવો મારે છો તમને. અરે આ શું મચ્છી બજારની જેમ લાગી પડ્યા છો યાર? તો સાંભળો, મારી પાસે એક રસ્તો છે. બોલને અનામિકા, શું રસ્તો છે? તો સાંભળો, આ પિસ્ટન બાવા છે ને, કોઈ બીજી વ્યક્તિને લઈ આવે કે જે આ બંગલો ખાલી કરવા તમને કન્વિન્સ કરે, તો તમને લોકોનો કોઈ વાંધો ખરો?
તને બિલાડો કીધો એને કઈ નઈ કહેવાનું, અને એ વ્યક્તિ અનામિકા ના હોવી જોઈએ, બરોબર? કારણ કે આપણે બધા લારીઓના ગાળિયા કરતા એને વાર નહી લાગે. હા હા, આવે હું નહીં હોઉં, કોઈ સજ્જન વ્યક્તિ હશે જે તમારું અને પિસ્તમભાઈનું સારું વિચારે, બરાબર? તો આ છે અમારી એવરગ્રીન એવર ફની નોટો, અને એ પણ ગુજરાતની. તમે લોકો સમજી જ ગયા હશો કે અમારો મૂળ પ્રશ્ન શું છે. હવે એના નિરાકરણ માટે અનામિકાને પેલો પેસ્ટન એ મળીને શું કરશે એ જોવાનું ચૂકશો નહીં. અમે આવી જ રીતે આવતા રહેશું તમને તમારી ટેન્શન ભરી લાઈફમાં ખડખડાટ હસાવવા માટે. તમે મને તો ઓળખી જ ગયા છો કે હું કોણ છું. હું છું આ બંગલાનો એકમાત્ર માનનીય સેક્રેટરી ચિમનલાલ ગુમાનસિંહ સરસપુરવાળા. જો તમને અમારો કાર્યક્રમ ખરેખર ગમ્યો હોય ને તો એને લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. અરે અહીંયા કમી નથી કોઈ વાતની, કારણ કે અહીંયા ચાલે છે નોટો ગુજરાતની.